ગુડ મોર્નિંગ, જય મામા દેવ બાળ મિત્રો. કેમ છો તમે બધા? મજામાં છો ને? તન્ના એજ્યુકેશનલ કેમ્પસ ગોંડલથી આપ સૌનું સ્વાગત છે. ચાલો બાળકો, આજે આપણે આપણા વિષય હિન્દીમાં આગળ લખીશું. ઓકે, ચાલો પેજ નંબર 39માં આપણે પહોંચ્યા છીએ. બધા બાળકો હિન્દીની સ્વા લઈ લ્યો અને હવે પેન્સિલ ઇરેઝર લઈ લ્યો અને આપણે આગળ લખવાની શરૂઆત કરીશું. ચાલો બાળકો, જો અહીંયા લખેલું છે મૈયા, આપણે લખીશું. તમે બધા બાળકો મારી સાથે લખો સરસ મજાના અક્ષરે. ચાલો બાળકો, મૈયા. ત્યાર પછી લખો ભૈયા. સરસ મજાના અક્ષરે લખો ભૈયા. ઓકે, ત્યાર પછી શું છે? નૈયા. ઉપરના જે ડોટ છે તે ડાર્ક કરતા જાજો. ઓકે, નૈયા. પછી શું છે? ગૈયા. ત્યાર પછી લખો શેર. શેર. ત્યાર પછી લખો ખેર. ખેર. ત્યાર પછી લખો તેરના. તેરના. ત્યાર પછી લખો રવૈયા. ચાલો, અહીંયા શું આપેલું છે? એ સે શરૂ હોને વાલે શબ્દની સામે શું કરવાનું છે? રાઈટ, પૈસા એથી શરૂ નથી થતો. એરાવત, એનક. અહીંયા જો ભૈયા છે તે એથી શરૂ નથી થતો. એક્ય અને ખેર, એટલે કે આ એક્યમાં અને એનકમાં બંનેમાં સાચું કરવાનું છે. ચાલો, ત્યાર પછી લખીશું આગળ. અહીંયા જો એ ને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો. એનક અહીંયા લખેલું છે, એવી જ રીતે લખીશું. એ રાવત લખો. ચાલો, એ રાવત. ત્યાર પછી એશા. એક્ય. એલાન. ઐશ્વર્ય. ઓકે, આ મુજબ લખવાનું. ત્યાર પછી ચિત્ર ઓળખીને તેનું નામ લખો. આ શું છે? હા, એને કહેવાય દૈનિક. દૈનિક. આ કોણ છે? સૈનિક. આ બેલ. અને પૈસા. ચાલો પાછળ ફેરવો બાળકો.
જો બાળકો શું લખેલું છે અહીંયા, અહીંયા ચિત્ર ઓળખીને ખાના પૂરો, ચિત્ર ઓળખી અને ખાના પૂરવાના છે. ચાલો અગાઉ આપણે કરી લીધેલું છે. અહીંયા કોનું ચિત્ર છે? સૈનિક. તો અહીંયા લખીશું સે, અહીંયા ની આપેલું છે ને અહીંયા લખીશું ક, સૈનિક. અહીંયા શું છે? દૈનિક. ઓકે, આ મુજબ લખીશું. ચાલો આ શું છે? બેંગન. તો અહીંયા લખીશું બેંગન. ન આપેલો છે, અહીંયા છે મેદાન, અહીંયા આપેલું છે જો લખેલું. ત્યાર પછી શું છે? આ નૈયા ને આ ગૈયા. તો અહીંયા લખીશું ગૈયા અને અહીંયા લખીશું નૈયા. જે જ્યાં ચિત્ર આપેલું હોય ને બાળકો, ન્યા ખાસ લખવાનું. તમે અહીંયા ગૈયા લખી નાખો, અહીંયા આ નૈયા લખી નાખો. ભલે તમે લખો છો આ સાચું, પણ આ ગાયના ચિત્રની પાસે અહીંયા ગૈયા જવું જોઈએ, અહીંયા નૈયા આવવું જોઈએ નહીં. એવી રીતે ચિત્રમાં ખાસ ધ્યાન રાખવાનું. ઓકે બાળકો, આગળ લખીશું આપણે. ખૂટતા અક્ષર લખો. ખૂટતા અક્ષર લખીશું. અહીંયા જો લા આપેલું છે, અહીંયા આખો શબ્દ શું બનશે? મેલા. અહીંયા ચેન, તેરના. જો બાળકો, અહીંયા શબ્દ આપેલો છે એ જોઈને આપણે લખવાનો છે. અહીંયા શું થશે? છેલા, મૈયા, એનક, પછી ફેલાવ ને બેલ. ચાલો ત્યાર પછી આગળ કોષમાંથી શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ભૈયા ખાલી જગ્યા પકડ. કોણ છે આ? હા, બેલ. તો લખો બેલ. બહન ખાલી જગ્યા મેં ખેલ, મેદાન. બહન મેદાન મેં ખેલ. ગીતા જમીન પર પેર રખ. ગીતા જમીન પર પેર રખ. વાક્ય વાંચો અને લખો. કૈલાસ પૈસા લા, એ આપણે વાક્ય લખવાનું છે વાંચીને. ઓકે, કૈલાસ પૈસા લા. ચાલો ત્યાર પછી વાક્ય વાંચો. જોઈ શું લખેલું છે બાળકો, લખો. ચાલો શું છે? બહન ગૈયા ચરાને જા. લખો અહીંયા, બહન ગૈયા ચરાને જા. માલા ઘૂમને નૈનીતાલ જા. લખો. ચાલો, માલા ઘૂમને નૈનીતાલ જા. સૈનિક દેશ કી રક્ષા કરતા હૈ. સૈનિક દેશ કી રક્ષા કરતા હૈ. ચાલો ત્યાર પછી આગળ લખીશું. જો પેજ નંબર 41 ઉપર અહીંયા ઓ આપેલું છે. શું આપેલું છે તમને? ઓ. તો પહેલાં એને કલર કરી દઈએ. ચાલો મારી સાથે બધા બાળકો પેન્સિલ કલર કરવાનો છે. ઓકે, જો બાળકો હવે આ ઓમાં કલર થઈ ગયો છે. ચાલો હવે અહીંયા જો, અહીંયા શું આપેલું છે? ઓખલી. ઓખલી એટલે ખાંડણી. અને અહીંયા આપેલું છે
ओढ़नी, ओढ़नी એટલે ઓઢણી, ઓકે. ઓખલી, ઓખલી એટલે ખાંડણી, અને ઓઢણી, ઓઢણી એટલે ઓઢણી. ચાલો, અહીંયા ઓ આપેલું છે, ઓને આપણે ડાર્ક કરીશું. ચાલો, એ મુજબ જ અહીંયા બાજુમાં લખો. ચાલો, ત્યાર પછી જુઓ, અહીંયા આપણે જે અક્ષર વાંચન લખો એટલે કે આપણે આખો કક્કો લખવાનો છે, ઓકે. હું નીચેની લાઈનમાં લખું છું એક લાઈન, તમે ત્રણેય લાઈન લખવાની છે, ઓકે. ત્રણેય લાઈન પૂરી કરતા જાઓ, હું એક લાઈન લખાવું છું. કો, ખો, ગો, ખો. હું એક લાઈન લખું છું બાળકો, તમે બધાએ આ ત્રણેય લાઈન સાથે લખતા જાઓ, ઓકે. ચો, છો, જો, ઝો, ટો, ઠો, ડો, ટો. ત્યાર પછી અણો. જો બાળકો, આ ડોટવાળી લાઈન, આ લાઈન અને આ લાઈન, ત્રણેય લાઈન કમ્પ્લીટ કરવાની છે, ઓકે. હું ભલે એક લખું છું, તમારે લખવાનું છે બધું જ, ઓકે. તમને આવડે જ છે. ચાલો, ઠો, દો, ધો, નો, પો, ફો. ચાલો બાળકો, ત્યાર પછી શું લખીશું? બો, જો બાળકો, આ લાઈન અહીંયા પૂરી થઈ, તમારે ત્રણેય લાઈન લખવાની છે, ઓકે. ચાલો, ત્યાર પછી અહીંયા શું છે? રો. તમે બધું જ લખજો. ચલો, લો, વો, સો, શો, સો, હો, ક્ષો, જ્ઞો, ત્રો અને શ્રો, ઓકે. ચાલો બાળકો, પેજ નંબર 41 સુધી અહીંયા પૂરું થાય છે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આગળ શીખીશું. અહીં સુધી તમે બધા બાળકો પૂરું કરી લેજો એવી આશા સાથે. જય મામાદેવ, જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.